Standard 4 Subject English Topic Unit 2 Things Around Us. Things around us એટલે કે આપણી આસપાસની વસ્તુઓ. હવે આ ચેપ્ટરમાં આપણે યુનિટ 2 થિંગ્સ અરાઉન્ડ અસ તેમાં છે પહેલી એક્ટિવિટી. એક્ટિવિટી નંબર 1 સૂચના છે, વાંચીએ. શિક્ષકની મદદથી નીચેની રીમ ગાઓ. રીમ એટલે કવિતા, કે આપણે જે નીચે કવિતા આપી છે એ કવિતા ગાવાની છે, બરાબર છે. તો કવિતા વાંચીએ. એ બિગ રેડ balloon went up in the sky. He smiled at the kite and said goodbye. હવે આ કવિતાનો આપણે ભાવાર્થ સમજીએ, કે આ સ્પેલિંગના અમુક મિનિંગ સમજીએ. તો બિગ એટલે કે મોટું, રેડ એટલે લાલ, બલૂન એટલે ફુગ્ગો, વેન્ટ એટલે ગયું, અપ એટલે ઉપર, ઇન એટલે અંદર, ધ એટલે તે, સ્કાય એટલે આકાશ. હવે નીચે હી સ્માઇલ્ડ એટ ધ કાઇટ, તેમાં હી એટલે પુરુષ માટે વપરાતો શબ્દ તે, સ્માઇલ્ડ એટલે કે હસવું અથવા તો મલકાવવું, ધ કાઇટ એટલે પતંગ, એન્ડ સેડ ગુડ બાય. એન્ડ એટલે અને, સેડ એટલે કહેવું, બોલવું, ગુડ બાય એટલે આવજો. હવે આ કવિતાની આ રીમની આપણે ગુજરાતી સાથે સમજીએ. એ બિગ રેડ બલૂન એટલે એક મોટો લાલ ફુગ્ગો, વેન્ટ અપ ઇન ધ સ્કાય તે આકાશમાં ગયો, હી સ્માઇલ્ડ એટ ધ કાઇટ તે પતંગ સામે મલક્યો, એન્ડ સેડ ગુડ બાય અને કહ્યું આવજો બોલ્યો. એક મોટો લાલ ફુગ્ગો તે આકાશમાં ગયો, તેણે પતંગની સામે તે મલક્યો અને તેને આવજો કહ્યું, બરાબર. હવે નીચે વાંચે. અહીં રેડને બદલે અન્ય રંગ જેમ કે પિંક, બ્લુ, યલો, ગ્રીન, ઓરેન્જ મૂકી રીમ બનાવો અને ગાઓ. તો હવે આપણે અહીંયા જે એ બિગ રેડ આપ્યું છે ને, તો તેની જગ્યાએ આપણે પિંકનો, બ્લુ, યલો, ગ્રીન, ઓરેન્જના બીજા રંગોનો ઉપયોગ કરીને આપણે આ કવિતા બનાવવાની છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. અ બિગ રેડ બલૂન એક મોટો લાલ ફુગ્ગો, વેન્ટ અપ ઇન ધ સ્કાય આકાશમાં ગયો, હી સ્માઇલ્ડ એટ ધ કાઇટ તે પતંગ સામે મલક્યો, એન્ડ સેડ ગુડ બાય અને આવજો બોલ્યો. હવે એવી જ રીતે આપણે રેડની જગ્યાએ પિંક મૂકવાનું છે અને ફરીથી કવિતા બનાવીએ. એ બિગ પિંક balloon
એક મોટો ગુલાબી ફુગ્ગો. went up in the sky. તે આકાશમાં ગયો. he smiled at the kite. તે પતંગ સામે મલક્યો. and said goodbye. અને આવજો બોલ્યો. હવે બ્લુ કલર માટેનું બનાવીએ. a big blue balloon. a big blue balloon. એક મોટો ભૂરો ફુગ્ગો. went up in the sky. તે આકાશમાં ગયો. he smiled at the kite. તે પતંગ સામે મલક્યો. and said goodbye. અને આવજો બોલ્યો. હવે એવી જ રીતે યલો રંગ માટે a big yellow balloon. એક મોટો પીળો ફુગ્ગો. went up in the sky. તે આકાશમાં ગયો. and said goodbye. અને આવજો બોલ્યો. એવી જ રીતે હવે આપણે ગ્રીન રંગ માટે a big green balloon. એક મોટો લીલો ફુગ્ગો. went up in the sky. તે આકાશમાં ગયો. he smiled at the kite. તે પતંગ સામે મલક્યો. and said goodbye. અને આવજો બોલ્યો. હવે ઓરેન્જ રંગ a big orange balloon. એક મોટો નારંગી ફુગ્ગો. went up in the sky. તે આકાશમાં ગયો. he smiled at the kite. તે પતંગ સામે મલક્યો. and said goodbye. અને આવજો બોલ્યો. ચાલો હવે આપણે એક વ્હાઇટ રંગ પરથી બનાવીએ. a big white balloon. went up in the sky. he smiled at the kite and said goodbye. તો a big red balloon. રેડની જગ્યાએ વ્હાઇટ મૂક્યો છે તો a big white balloon. એક મોટો સફેદ ફુગ્ગો. went up in the sky. તે આકાશમાં ગયો. he smiled at the kite. તે પતંગ સામે મલક્યો. and said goodbye. અને આવજો બોલ્યો. બાળમિત્રો, હવે આપણે આ જે કવિતા બનાવી છે ને એ કવિતા આપણે અંગ્રેજીની નોટમાં સુંદર અક્ષરે લખવાની છે.